હું નવા બેસતા વર્ષ દિવસે ઘેરે નહીં કોઈ દાડો, કોઈ તહેવારમાં ઘેરે નહીં. જય હિન્દ જય ભારત. આજે એવા એક બા દાદાને અમે મળવા આવ્યા છે જે પરિવારમાં અત્યારે એનો દીકરો એકનો એક સંતાન જે અત્યારે ત્રણેક દિવસ પહેલાં ભાઈ ભગવાનના ધામમાં જતા રહ્યા છે. તો અત્યારે બા ને દાદા નિરાધાર થઈ ગયા અને ભાઈના નાના નાના એવા છોકરા છે. તો બસ એવા પરિવારને મળવા આવ્યા છીએ. અમને ફોન દ્વારા કાલે કોન્ટેક્ટ થયો. તો ચાલો એ બા દાદા સાથે વાત કરીએ અને એના પરિવારમાં બીજા કોણ કોણ રહે છે અને કઈ રીતે રહે છે એ ચાલો બા દાદા સાથે વાત કરીએ. હું HRK હેલ્પમાંથી આવું છું. મારું નામ વિશાલ રાઠોડ છે. તમારું નામ? ભાણજીભાઈ. ભાણજીભાઈ. અને બા તમારું નામ? મંજુબેન. મંજુબેન. અને ઘર પરિવારમાં કોણ રહો છો? અત્યારે અમે બે માણસ, 5 છોકરાને ઘરેથી બેરા અને 3 છોકરા એને. ઓકે. અને છોકરાઓની ઉંમર કેટલી છે? છોકરાને મોટા છોકરાને 5 વર્ષ, એને નાની બેબી છે 3 વર્ષ, એને નાની બેબી છે 1.5 વર્ષ. અને ભાઈની ઉંમર કેટલી હતી? 32 વર્ષ. 32 વર્ષ. અને ભાઈનું નામ? નરેશભાઈ. નરેશભાઈ. આખું નામ? નરેશભાઈ ભાણજીભાઈ કોટડિયા. કોટડિયા. એટલે કયા સમાજમાંથી? બાબર સમાજ. બાબર સમાજમાંથી. ઓકે. તો દાદા, જ્યારે ભાઈ કેટલો ટાઈમ થયો જે ભગવાનના ધામમાં જતા રહ્યા છે એને કેટલો ટાઈમ થયો? 10 તારીખે. 10 તારીખે. ગણેશ ચતુર્થી દિવસે. ગણેશ ચતુર્થીના દિવસે. ગણેશ ચોથા દિવસે. અને તમારે દીકરામાં એક જ હતો? એક જ દીકરો હતો. હા. તો ભાઈ શું કામ કરતા હતા? હીરા ઘસતો. હીરા ઘસતા હતા. અને તમે શું કામ કરો છો? હું વોચમેનમાં જાઉં છું. વોચમેનની નોકરી કરો છો. અને ભાઈ જે હીરામાં જતા હતા એનો કેટલો આવકનો સ્ત્રોત? એ 15-16 હજારનું કામ કરતો, એનું ગુજરાન ચલાવ્યા કરતો. હા. અને તમે? અમે અલગ રહેતા. અમે 6-7 હજાર રૂપિયા મળતા, એમાંથી અમારું ગુજરાન ચલાવીએ છીએ. હા. એમાં મારે 1000 રૂપિયા દવાના રહેતા, 1200 રૂપિયા ટિકિટના રહેતા. પછી કોઈ ખર્ચો બીજો આડાવાળો, બીમારી, 2 બીમાર, એને એક બીપીની દવા ચાલુ. મારે દર મહિને 1000 રૂપિયાની પ્રધાનમંત્રી યોજનાની 1000 રૂપિયાની દવા કાયમિક માટે. ને આમ મેડિકલમાં લઈએ તો 1900 રૂપિયા થતા. પ્રધાનમંત્રી યોજનામાંથી 950 એટલે 1000 રૂપિયા એવું થાય. તેમાં સતત ચાલુ મારે. મહિનાની દવા? હા, મહિનાની. મને એટેક આવેલો છે. એટેક આવેલો છે. મારે નળી બ્લોક છે, 2 નળી બ્લોક, 1 નળી ઉપર જ હાલે છે અત્યારે. રોડ સુધી જાવું તો હલીનો એક હવાના પોરમાં વચ્ચે પૂરો ખાઈ જાય, ગેટે પૂરો ખાઈ જવો પડે. તો પછી રિક્ષામાં વિવેરો આરામથી. ને ભાઈને જે આ શું તકલીફની હિસાબ? તકલીફ તો મને ઝાડા થઈ જાય, એને બ્લડ સંડાસમાં લોહી પીડા કરતો. એ દવા લેતો એમ સારું થઈ જતું 15-20 દિવસથી. સારું થઈ જાય. પછી પાછું છેલ્લા 3-4 દિવસથી વધી ગયેલું. અમે દેશમાં ગયા, મારા મમ્મી ઓફ થઈ ગયા તો અમે દેશમાં ગયા હતા. મને પપ્પા તમે જલ્દી વી આવો, મને મજા નથી, બાઈક જલ્દી વી આવો ને વધારે મજા નથી. તમે આવતા રહ્યા ભાઈ તરત. એ છેલ્લા 2 દિવસથી મેં આવ્યો તો એ લોકો રાતે આવ્યા, અમે સવારે રાતે એમ કામ હતું ખોટી થઈ ગયા. પછી રાતે અમને ફોન આવ્યો, પપ્પા જલ્દી આવો, આ સંડાસમાં પડી ગયો છે. તો એ સંડાસમાં કહ્યું રાતે તો કોણ, અમે તો હાલી એકીને વરસાદ ચાલુ હોય એ વ્રજનંદીમાં રહેતા બાજુમાં. તો હાલી એકીને તું ગમે ને બાજુમાં જગાડો ને ઊભો કરી દે એને. એમ તો સવારે દવાખાને લઈ ગયા પાછા. ત્યાં 2 બાટલા હેડા થઈને રાહત હતી. પછી બીજેથી લઈ ગયા, 1 બાટલો સડાવી જાય બાકી છે. ત્યાં ડૉક્ટરે કીધું કે એને તમે એમ કરો ને બીજા મોટા દવાખાને લઈ જાઓ, અને મારાથી બહુ ઇલાજ થાય એમ નથી. એટલી વાત કરી. અમે તો હારે નહોતા, 2 માણા ગયા હતા, અમે ઘેરે હતા. પછી ફોન આવ્યો અમને કે આ રીતનું છે, તમે તાત્કાલિક દવાખાને આવો. એ સિવિલમાં દાખલ કર્યો. મેં જોયું પહેલાં, આમ તો કોમ હતું તો કંઈ હતું નહીં, પણ મેં ધીરે રાખી હતી. પછી મક્કમતા પકડી લીધી. કોઈ કીધું નતું કે આમ છે એમ. હા, પ્રોબ્લેમ. સાચી વાત છે. અને બા, જ્યારે તમને ખબર પડી ત્યારે? મને ખબર પડી કે હું સવારમાં ફોન આવ્યો તો હું અહીંથી ગઈ કે બાપ તમે અહીંયા આવો, મને જરાય મજા નથી, તમે અહીંયા આવો. તો એ દવાખાને બહાર લઈને જતી હતી. પછી તો એ નીકળી ગઈ. પછી એને વાહ હું ગઈ કે અહીંયા દવાખાને પહોંચી કે બા નરેશને મજા બહુ બગડી ગઈ, તમે તત્કાલે આવો. એની વચ્ચે છોકરી હારે હતી, એને ઉઠાડીને હું એમને એમ ગઈ ને આ તો વોચમેનમાં ગયા હતા. મને ફોન નંબર એ આવડતા નથી કાંઈ. કોકને કહું તો નંબર હોય તો મને ફોન કરી દે કોક. સાચી વાત.
તો એને પછી કોઈક હામાં મળ્યા ને એ મેલોડી મને મંદિર પાસે પગી જાય ને ફોન ઓલા હામાં ભાઈ મળ્યા ને કે ભાઈ મને ફોન કરજો ને મારો જમાઈનો નંબર હતો એનો નંબર કરીને ફોન કર્યો એને ફોન કર્યો પછી આને ફોન કર્યો એ ત્યાં આવ્યા કે હું અહીંયા આજે કાપોતરા પગી છે તો કે સિવિલમાં લઈ જાઉં સિવિલમાં લઈ જાઉં કાંઈ નહીં મને ખબર હું હારી નથી મને કીધું ને અમને પણ ખબર છે કે જ્યારે એકનું એક સંતાન ને જ્યારે એ ઘરની અંદર જ હાજર ન હોય, ભલે તમારા જોડે નહોતા રહેતા પણ કહેવાય છે કે દીકરો એ દીકરો દીકરો એ દીકરો હવે તો એ રાતે બે દી ફોન કરીને થોડી થોડી રાતના અમે ગઈ સાચી વાત છે. તો માં અને જેનો દીકરો હોય મા બાપ જ સમજતા હોય એની બધી વેદનાઓ. અને આજે કંઈ પણ નાના મોટું તમારા દુઃખમાં અમે ભાગીદારી લઈશું તો એને દ્વારા તમને જો થોડોક પણ ટેકો મળશે તો આવનારા સમયમાં પણ ઘણી મદદરૂપ થશે અને એના આત્માને શાંતિ મળે. બસ બસ બસ. કેમ કે બા નાની ઉંમરમાં આ બધું ઘરમાં અંદર બનતું હોય તો બહુ બધા દુઃખરૂપ અનગઢ તો કહેવાય. અમે બીમાર પડી તમારી શેરી આખી ખડે પગે ઊભી રહે, 20 મિનિટે ઊભી રહે, એટલે અમને સહકાર આપે છે. 20 મિનિટ એમ આખી શેરી કે કાકા એકવાર તો બોલો, મેં કોઈ પાસે કીધું નથી મને એની મેળે મને સહાય કરી દે. મેં હું નથી કહી મારી મોઢે નથી બોલી શકતો કોઈ હજી જિંદગીમાં જિંદગીમાં બોલ્યો નથી તો મને 50 રૂપિયા આપો. એની મેળે સમજે કહી દે કાકા કોઈ નહીં બોલે. સાચી વાત છે. હજી સુધી મેં નથી કીધું કોઈને. જેમ ભિખારી રહી નહીં હમી વ્યક્તિ સમજી જાય એમ બીમાર હતા અમે 1 મહિના બીમાર રહ્યા. આ બીમાર અને કોરોના થઈ ગયા મેં કોઈને કીધું નતું કે કોરોના છે. ભગવાનને દયાથી બસાવી લીધા. ઘર બાળકો નીકળતી ખાટલે ને ખાટલે લેવાનું, ખાટલો પહેરી કરી સંડામાં તેડે લઈ જાઉં. છતાં હું અને મૂકીને હું કામે આવ્યો હતો. મારી નોકરી છૂટી રહે. આજુબાજુ વાળા 2-3 ટાઈમ ખાવાનું આપી દે, 3 ટાઈમ ખાવાનું આપી દે. મતલબ તમને આજુબાજુ વાળાને બહુ સારો બહુ આખી શેરીનો સહકાર. આખા મતલબ આ કામરેજ વિસ્તારની જે વૈકુંઠધામ આ સોસાયટી છે વૈકુંઠધામમાં અમને પૂરો સહકાર. હાલની માટે ખડે પગે ઊભા છે એમ. પેલા તો એને ધન્યવાદ કહેવો હા, એને પડે ધન્યવાદ ધન્યવાદ કે એક માનવતા ખાતર માનવતા ખાતર. કે એના મનમાં અમારી પરિસ્થિતિ એમાં 3 વર્ષ 4 ચોથું વર્ષ અમે હાલી જોઈશ. એ લોકો જોવે છે કે પરિસ્થિતિ હોય. આમાં મકાનમાં રહેતા હતા તમારે ક્યાંય જવાનું નથી, આ મકાન ખાલી છે વયા હોય. આમ મકાન હતું ને. હું ગમે એવી પરિસ્થિતિ મારે કામ હવામાં 6 વાગે વિવરાવાનું કામે, ઘરમાં જે હોય તે હોય કે ન હોય, બીમાર હોય કે ન હોય, હું મારે કામે વિવરાવું. તો એ એમ થાય કે દાદા હું નવા બેસતા વર્ષ દિવસે ઘેરે નહીં કોઈ દાડો, કોઈ તહેવારમાં ઘેરે નહીં. સાચી વાત છે. તમને પણ ખબર હોય કે ઘર પરિવાર ઘર કઈ રીતે પરિવાર કઈ ચાલતું ચાલે. અને એક દિવસ રૂકવાથી ઘરે રૂકવાથી ઘર અટકી જતું. અટકી જતો. મારે કામને જવું હોય ને કે સુરત છોકરીને ઘેરે તો 200 રૂપિયા ટિકિટ ના રહે તો એ મારે ખોટ આવતી કે હું અહીંયા કેમ જાઉં, તો મારે એક ટૂંકો પડે. એટલી પરિસ્થિતિ છતાં અમે વસ્તુ મોટું રાખીએ. કુટુંબ ઘણું, કોઈને કહેવાનું કોઈને લાગે જ નહીં રાખવાની. ઈશ્વર આપી તમારા કુટુંબ પરિવારે તમને સપોર્ટ કર્યો છે? અટાણે કર્યો છે, અમને ઘણો સહાય કર્યો. ખોટું ન કહેવાય. અટાણે અમને સહાય કરી છે, શેરીવાળાએ સહાય કરી છે. મને અમુક ખબર નથી પડવાથી એ સહાય કરે છે. સરસ કહેવાય. એને જ એક માનવતા કહેવાય. માનવતા. અને આજ તો અમને પણ નથી ખબર તમારા પરિવારમાં આ રીતનું બની ગયું. જ્યારે આકાશભાઈ અમારા વિડીયો જોવે છે અને ઘણા બધા આ રીતે લોકો વિડીયો જોતા હોય અને ત્યારબાદ અમને કોલ કરતા હોય છે, એટલે એને દ્વારા આજ તમારો કોન્ટેક્ટ છો અને આજ તમને અહીંયા મળવા આવ્યા કે ચાલો દાદાની પણ પરિસ્થિતિ જાણીએ અને કંઈ નાના મોટો સપોર્ટ થાય એ અમારી સાઈડથી કરીએ. અને આજ જે બી લોકો જે બી સંખ્યામાં તમને વધારે સંખ્યામાં જોઈ રહ્યા છે એ બધા એના સાથ સપોર્ટ જ અમે કરતા હોઈએ છીએ. કેમ કે એ નાના મોટું કન્ટ્રીબ્યુશન અમને તમારા જેવા પરિવાર સુધી પહોંચાડવા માટે અમને નાખતા હોય છે. તો એ સપોર્ટ આજે અમે તમારા જેવા લોકો જે પરિવાર હકીકત જેને જરૂર છે એવા પરિવાર સુધી અમે પહોંચવાનો પ્રયાસ કરીએ છીએ. તો બા દાદા જે બી થઈ ગયું એને આપણે પાછું નથી લાવી શકતું. તો બસ આજ
યુકેની અંદર રહેવાસી છે, પંકજભાઈ કરીને અમારા. તો પંકજભાઈના સપોર્ટે આજ કાલે રાતે અમારી પર ફોન આવ્યો હતો કે ભાઈ એવું પરિવાર હોય જેને હકીકત જરૂર હોય એવા પરિવાર સુધી મારી કીટ પહોંચાડજો. અને એવા 5 પરિવાર સુધી પણ એને 5 પરિવારનો અમને સપોર્ટ ત્યાંથી યુકેમાંથી મોકલ્યો છે અને અવનવર અમને સપોર્ટ કરતા રહે છે. તો પંકજભાઈના તરફથી તમારા ઘરમાં આજે 1 વર્ષનું અને આજે 1 દિવસ નિમિત્ત બન્યા છે જે તમારા ઘરમાં 1 વર્ષનું અનાજ કરિયાણું આવશે, પંકજભાઈના સાથ સપોર્ટે આવશે. હું ખાવાનું ભૂખ્યો રહી જાઉં પણ દવા વગર મારે નહોતું હાલતું. કદાચ દવા ના હોય ને તો કોઈને કહેતો નહીં તો તરત મને દુખાવો થઈ રહ્યો, તરત 20 મિનિટે તરત દોડી નાખ. તું કાંક બોલો કોક દી તો જો દવા લેવા આવે એમ ખૂબ એવું લઈ આવે. ક્યારેક દવાના પૈસાનો 2 દી ખમી જાવ, દવા વગર લઈ જાવ તો મને એકદમ દવા ખાવો પડે, 20 મિનિટ ઉપડી જાત. બધા કે હાલો દવાખાને એમ્બ્યુલન્સમાં નહીં, દવાખાનામાં નથી જવું. મને ખબર છે મારા દર્દ સુધીની 18 કે 20 મિનિટ રહે એવું તરત સારું થઈ જાય. એટલું ખમી શકો હું કહું હા હું ખમી શકું તો પછી ઉપરવાળાને દિયા છે. ના દાદા, એવી ભૂલ ન કરાય. ક્યારેક અનબનાવ બની જતા હોય. બધા છે ને એમ કે અમે તમને એક દિન દવા તમને કે અમે ગમે એ પણ લેતા આવીએ દવા ગમે એમ તમારે દાદા મહિનાની દવા કેટલાની થાય? 950,000 રૂપિયા પ્રધાનમંત્રી યોજનામાંથી મળે છે. હું માતૃશક્તિ ઠેઠ લેવા જાઉં છું. તો HRK તરફથી પંકજભાઈને દિલથી ધન્યવાદ કે જે તમે આજ એક પરિવારને નિમિત્ત બન્યા છો અને આજે એના પરિવારમાં જે એનો દીકરો છે આજ 3-4 દિવસ પહેલાં જે ભગવાનના ધામમાં જતા રહ્યા છે. તો આજે અમને આકાશભાઈ દ્વારા પરિવારનો કોન્ટેક મળ્યો છે અને પરિવાર માટે અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. તો ચાલો એને 1 વર્ષનું અનાજ કરિયાણું ભરાવી દઈએ જે પંકજભાઈના સાથ અને સપોર્ટથી. તો એ 1 વર્ષનું અનાજ કરિયાણાની પાછળ દાદાનો જે પણ આવનારો ખર્ચો છે અને જે બી એ નાના મોટી રકમ કમાય છે તો 1 વર્ષ સુધી તો એને ઘરમાં રાશન કરિયાણાથી માંડી અને કોઈ બી વસ્તુ ખાવા બાબત તો શાંતિ રહેશે દાદા. એક તમારે કે ભાઈ ખાવાનું મારા ઘરમાં નહીં ઘટે. તો અમારો એવો જ વે હોય કે 1 વર્ષનું રાશન કરિયાણું ત્યારબાદના જે તમારા નાના મોટા ખર્ચા હોય તે જે તમે કમાવ છો એમાંથી પસાર કરશો. HRKની ટીમ અને બધા વતી અમે એવી જ પ્રાર્થના કરીએ છીએ કે નરેશભાઈની આત્માને ભગવાન શાંતિ આપે અને દાદા અને દાદીમાનું આગળનું આયુષ્ય જે પણ છે, આગળની જિંદગી જે પણ છે એ સારી રીતે પસાર થાય અને આવનારી જિંદગીમાં કંઈ પ્રોબ્લેમ ન આવે અને શાંતિથી તેનો ગુજારો કરી શકે. અને બસ વિડીયોને તમારી દ્વારા નાનું એવું શેરિંગ કરજો જેથી આવા જે પણ પરિવાર સુધી અમે વધારે પહોંચી શકીએ. અને અમારો ધ્યેય એવો છે કે જે હકીકત નિરાધાર અત્યારે પરિવાર છે અને જે મહેનત કરી જાણે છે એની સુધી અમારે પહોંચવાનો અમારો પ્રયાસ છે. તો બસ તમે પણ કંઈ આવા પરિવારને સપોર્ટ કરવા માગતા હોય તો HRK હેલ્પનો તમને ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે તો એની ઉપર તમે કોન્ટેક કરજો ને બસ તમારી સાઈડથી એક નાનું એવું શેરિંગ કરજો. તમારા શેરથી પણ ઘણો મોટો સપોર્ટ મળે છે. જય હિન્દ, જય ભારત.